ખીચડી પાક બનાવવાની છું. તારે બીજું કઈ ખાવું હોય તો બનાવું. ના ના સાબુદાણાની ખીચડી જ રાખી. ભૂમિબેન એ આવો આવો જસુ માસી. એ આવું નથી, તમારે પાછળ શંકર મંદિરે દર્શન કરવા આવવું. ના જસુ માસી અમાર ન થવું, અમારે કામનું આજ મોડું થઈ ગયું છે, તમે જાતા આવો. હાલો તો મારે મોડું છે હો, તો હું જાતી આવું. હા, જાતા આવો. નથી આવવું ને તો હા હાલો તો હું જાઉં હો. એ હા આવશું. હે બેન હા બન ખીર ખાધી છે તો બનાવું. ના ના ખીર રેવા દે ને, એને કરતા હે ને ઠંડુ ઠંડુ ચીકુન જ્યુસ બનાવજે, એ મજા આવશે. સારું. ઈ ભાવે તે તને. સાબુદાણાની ખીચડી તું વઘારે કે હું વઘારું? હું વઘારી નાખી હાલ ને. સારું. ભૂમિબેન એ આવો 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 આંટી બેન. બેહો, બેહો. તમારે ન ખાવું આજે હવે. એ શંકર ક્યાં? મંદિરે પાછળ ન થાવું તમારે આજે. પણ શંકર મંદિરે શું છે, કઈ પ્રોગ્રામ છે? હમણાં જસુ માસી આવ્યા હતા તો એ કહેતા હતા કે અને આ મંદિરે તમે જવાનું. થાળી થાળીને બાટકો બધું. જબલું. અરે તમને કાંઈ ખબર ના હોય, ભૂમિબેન ઘરમાં હોય ક્યાંક બહાર નીકળો મારી જેમ. આજે હે ને શંકર મંદિરે હે ને બટુક ભોજન છે, પણ આરતી બેન ઈ નાના નાના છોકરાઓનું હોય બટુક ભોજન, એમાં મોટામને તમારે અરે ભૂમિબેન ન્યાના હે ને નાના નાના બધા છોકરાઓ જમી લે ને, એના પંડિતજી બહુ સારા હે. બધા નાના નાના છોકરા જમી લે ને પછી મોટાઓને આપે, વૈધું હોય ને એ બધા પછી મોટાઓને આપે. પણ તમે તો 11 નથી રહ્યા, અમે તો 11 રહ્યા હોઈએ. અરે હું રહી જ છું ભૂમિબેન, ત્યાં હે ને કેવું સારું સારું આપે. ગુલાબજાંબુ, પેંડા, બરફી, ચોકલેટ બરફી, ક્યારેક ક્યારેક અંગુર રબડી, ચેવડો, વેફર, ચિપ્સ, ખાવાનું સારું કહેવાય. બહુ સારું હોય. તો હાલો હાલો હું તો તમે તૈયાર થઈ જાવ તો તમે 11 માં ખાઈ શકો. તો એ થકું ને હાલ બેન જાવું આપણે. હા હાલો ને હવે. અને ત્યાં હે ને મોટા મોટા માણસો આવે ને લાણી એ કરે. હે હા ઈ લાડીમાં શું આપે આરતી બેન? ત્યાં હે ને લાણીમાં હે ને જો હે ને અમુક વાર પેંડાના પડીકા, પછી વેફરના પડીકા, આઈસ્ક્રીમ, ગુલ્ફી, કોન એવું હોય. કે નાના છોકરા ખાઈ હા શકે. નાના છોકરા ખાઈ શકે. અને તમે તો હાવ નાના લાગો હો, તમને તો દેહે અમને મોટા નહીં વૈધું હોય ને, મોટા માણસોને પછી વૈધું હોય તો અમને પછી આપી દે. હે હાલ બેન તો જઈએ. ઓલા જ વખતે મેન જસુ માસીએ ફોન ખાધો તો. જસુ માસી આવ્યા હતા ને જસુ માસી. હા ઈ તો વઈ આઈ ગયા. હા તો જોઈ તો મારી પેલા પોગી ગયા. ઈ તો એ કે ને એટલે જ ગયા. હા હું જ બાકી રહી ગઈ માસે. હું તમને બોલાવવા આવી એટલે હાલો હાલો હવે. ના આંટી બેન અમારે નથી આવવું, અમને એવું ના ગમે. મજા આવશે તમે હાલો વધીતા બેન. ના એમ ન થાવું, અમને એવું ગમે જ નહીં આંટી બેન. તમે જતા આવો છો, તમે તો રોજની જેમ ખીચડી બનાવી લ્યો ને ખાવ. તમારે મને પહેલા તો કેવું હતું ને, હું એટલો ટાઈમ તો ના બગાડે જ, મારે મોડું થઈ ગયું તમારી વાહે. હા તો જાવ તમે આરતી બેન. બેન થી કાન ના પાડ્યા, આપણે જાતે કેવું આરતી બેન હારું હારું કહેતા હતા, અહીંયા કેટલું બધાઈને જીએ. પણ આ બેની હારું હારું આપે, પણ નાના નાના છોકરાઓને હોય, બાલ ગોપાલને આવડા મોટાને ન હોય. બટુક ભોજન કેને કીએ, મોટાને પ્રસાદી નહોતી તો બટુક ભોજનમાં જવાય, નાનાને કે મોટાઓને. આ જસુ માસી ને આરતી બેન ના ગયા, બેય ગયા. તો બે છેથી ગયા એવા. બાકી નાના છોકરાને બટુક ભોજનમાં કોઈ ના જવાનું હોય, નાના છોકરાને ખવડાવવાનું હોય. તો નાના છોકરાઓ બને તો ખવડાવાય, નાના છોકરાઓનું ખાઈ આવાય.